केम छो मित्रों, चकाचक रेसिपी में तमारुं स्वागत है। आज आपणे सुखड़ी बनाववाना छे। सिम्पल रेसिपी है अने बधा घरे बनावता ज होय छे। जो तमाराथी सुखड़ी चवड़ बनती होय के परफेक्ट न बनती होय तो एक वखत आ परफेक्ट माप साथेनी सुखड़ी जरूरथी जोशो। आ खूब ज सॉफ्ट अने तमे जोई शको छो सॉफ्ट अने क्रिस्पी सुखड़ी बनी है। एक वखत आ जरूरथी बनाववानी ट्राय करजो। परफेक्ट मापनी सुखड़ी बनाववा माटे तमारे अहींया माप जरूरी है। मैं अहींया 1 कप घऊंनो आपणो जे रोटलीनो लोट आवे छे ते मैं चाळीने लीधेलो छे। पोणो कप घी है, चोख्खुं घी लीधेलुं छे अने पोणो कप गोळ छे। अहींया अत्यारे आपणे कोल्हापुरी गोळनो यूज करशुं अने मैं આવી રીતના ઝીણો ચપ્પુથી ખમણી લીધેલો છે, પીસીસ કરી લીધેલા છે। હવે આપણે સુખડી બનાવવા માટે ગેસ ઉપર એક પેન લેશું। એમાં આપણે સૌપ્રથમ ઘી છે તે એડ કરીશું। તમારું મેજરમેન્ટ એકદમ પરફેક્ટ હશે તો તમારી સુખડી સોફ્ટ મવડી જેવી બની શકશે। આપણું ઘી મેલ્ટ થાય એટલે આપણે એમાં 1 કપ જે ઘઉંનો લોટ લીધેલો છે તે હું એડ કરું છું અને આપણે આને સ્લો ટુ મીડિયમ ગેસે સતત હલાવવાનું છે। જો તમારી સુખડી ચવડ થઈ જતી હોય તો તમે આ વિડીયો જરૂરથી જોશો। આમાં આપણે એક નાની ટિપ્સ આપશું જેથી તમારી સુખડી એકદમ સોફ્ટ રેડી થાય। તમે આવી રીતના ઘીમાં લોટ શેકશો એટલે તમારો લોટ છે તે એકદમ સોફ્ટ થઈ જશે। આપણે આને સ્લો ટુ મીડિયમ ગેસે 7 થી 8 મિનિટ શેકવાનો છે। આપણે 5 મિનિટ થઈ છે। મેં ગેસની ફ્લેમ સાવ બંધ કરી દીધેલી છે। તમે જોઈ સાવ ધીમી કરી દીધેલી છે। તમે જોઈ શકો છો આપણો લોટ છે તે થોડો થોડો શેકાવા લાગ્યો છે અને તેનો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે। લાઇટ બ્રાઉન કલરનો તમને કલર જોવા મળશે। અને આવી રીતના સતત હલાવતું રહેવાનું। તમારા લોટ છે તે ખૂબ જ સોફ્ટ થઈ ગયો હશે અને તમે જોઈ શકો છો આપણું પછી ધીમે ધીમે અને હલાવતા રહેશું ત્યારે સાઈડમાંથી થોડું ઘી પણ છૂટું પડી શકે છે અને આનો લોટ શેકાવાની એક સ્મેલ પણ ખૂબ જ સરસ આવે છે। તમારે 1 મિનિટ આવી રીતના એને હલાવતું રહેવાનું અને સુખડી બનાવતી વખતે આને હલાવતા રહેવું જરૂરી છે। બાકી એવું થાય છે કે તમારો લોટ છે તે કોઈ એક સાઈડથી બ્રાઉન થઈ જશે, બળી જશે, એટલે આને હલાવવું ખૂબ જ જરૂરી છે। તમે જોઈ શકો છો તમારો લોટ શેકાઈ ગયો છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે। હું તમને થોડુંક નજીકથી બતાવું છું। આ રીતનું આપણું લોટ શેકાયેલો હોવો જોઈએ અને તરત જ તમારે ગેસની ફ્લેમ છે તેને બંધ કરી દેવાની છે અને આને હલાવતું રહેવાનું છે 1 મિનિટ। આપણે કઢાઈ છે તેને ગેસ ઉપરથી નીચે ઉતારી લેવાની છે અને આને આવી રીતના આપણે 2-3 મિનિટ સુધી લોટને હલાવવાનો છે કારણ કે આપણી કઢાઈ ખૂબ જ ગરમ હશે અને આપણે આ જે ગોળ છે તે ખમણીને રાખ્યો છે તે આમાં આપણે એડ કરી દઈશું અને આપણે આને આવી રીતના હલાવી અને ગોળને છે લોટમાં મિક્સ કરી દેવાનો છે। તમે ગોળ મિક્સ કરશો એટલે તમારો જે લોટનો કલર છે તે રેડ ઉપર થોડો થઈ જશે। આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે। ગેસ બંધ કરી કઢાઈને નીચે લઈ અને પછી આપણે ગોળ મિક્સ કરવાનો છે। તમે જોઈ શકો છો આપણો ગોળ સરસ રીતે લોટમાં મિક્સ થઈ ગયો છે। હવે આપણે નાની થાળી લેશું કે ડીશ લેશું, પછી એમાં આપણે ગ્રીસ કરવાની જરૂર નથી। આપણો આ જે લોટ શેકાયેલો છે તેને આપણે આમાં લઈ લેવાનો છે। આપણે ડીશમાં
લોટ છે તે લઈ લીધો છે। આવો સિમ્પલ વાટકો લેવાનો અને તેને એની ઉપર આવી રીતના ફેરવી દેવાનું, એકદમ લીસું કરી નાખવાનું। તમે ઈચ્છો તો અહીંયા ડ્રાયફ્રૂટ પણ તમે સ્પ્રિંકલ કરી શકો છો, પણ આપણે અત્યારે સિમ્પલ સુખડી બનાવીએ છીએ। મવડીમાં છે કે ઘંટાકણ મહાવીરનું જે દેરાસર હોય, ઘંટાકણ મહાવીર સ્વામીનું દેરાસર, ત્યાં પ્રસાદી રૂપે જે સુખડી મળે છે તે આ જ રીતના બનેલી હોય છે। તમારે આવી રીતના આને વાટકાની મદદથી પાથરી લેવાનું છે। આપણે થાળીમાં એકદમ વ્યવસ્થિત સુખડીને પાથરી લીધેલી છે અને આને એકાદ મિનિટ સુધી ઠંડી થવા દેવાની, પછી આપણે તેની ઉપર પીસ પાડવાના છે। આપણે 1 થી 1.5 મિનિટ થઈ છે, આપણે એના પીસ પાડી લેશું, કારણ કે સુખડી ઠંડી પડે પછી એમાં પીસ સરખા પડતા નથી। એટલે તમારે થોડીક ઠંડી પડે એટલે આવી રીતના તમારે જે શેપમાં પીસ પાડવા હોય તે રેડી કરી લેવાના। આપણા પીસ પડાઈ ગયા છે। હવે આપણે આને 5 થી 10 મિનિટ સાવ ઠંડી પડવા દઈશું। આ આપણી સુખડી ઠંડી પડી ગઈ છે। આપણે તેની ઉપર જે કાપા પાડ્યા તેની ઉપર આપણે આવી રીતના ફરીથી કરી લેવાનું છે, એટલે આપણા પીસ છે એકદમ પરફેક્ટ રેડી થશે। આપણી સુખડી રેડી છે। તમે એક વખત જરૂરથી આ રીતે સુખડી બનાવવાની ટ્રાય કરજો। તમને મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો।